धोरण छ विषय इंग्लिश गुजराती माध्यम। विद्यार्थी मित्रों, अगाउना तास में आपणे डायलॉग राइटिंग जोई रहा था इंग्लिश ग्रामर में। हवे इंग्लिश ग्रामर में वन जे डायलॉग राइटिंग हता ते आपणे वन थी सिक्स जोई गया। हवे आपणे जोईए टू पर कॉम्प्रिहेंशन। बाकीना जे डायलॉग छे ए तमारी जाते करवाना छे। जे छ जोई गया छे बाकीना चार ए तमारी जाते करवाना। बराबर, हवे आपणे जोईए कॉम्प्रिहेंशन जे पेज नंबर 37 पर आपेलू छे। 37-38 पर એટલે આમાં શું હોય છે કે રીડ ધ પેરેગ્રાફ્સ યા પોએમ્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ। તમને કોઈ પણ પેરેગ્રાફ આપે અથવા કોઈ પણ કવિતાના સ્ટેન્ઝા આપે, કવિતા આપે, તો એમાંથી પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે શોધીને। જેવી રીતે આપણે 1-5 યુનિટમાં જે રીતે પેરેગ્રાફ આપે છે અને આપણે એમાંથી શોધીને લખીએ છીએ, એ જ ટાઈપ આપણે આ જ પેસેજ એ રીતે લખવાના છે। તો તમારા ગ્રામર બુકમાં પાન નંબર 37 ઉપર ફર્સ્ટ પેસેજ છે જે આપણે સમજીને આ પ્રશ્નોના જવાબ આપણે ઓરલી, હું તમને ઓરલી કહીશ, તમારે ગ્રામર બુક ખુલ્લી રાખવાની અને લખતા રહેવાનું। જોઈએ હવે પેસેજ ફર્સ્ટ શું કહે છે। તો ધ અરેબિયન ડેઝર્ટ ઇઝ નોટ ઓલ ડ્રાય, ડ્રાય એટલે સૂકું એન્ડ ડેઝર્ટ એટલે, ડેઝર્ટ એટલે રણ, તો અરેબિયન રણ એ બધું જ સૂકું નથી, કે એ એરિયા કે અરેબિયન રણ એ આખું સૂકું નથી। દેર આર સમ પ્લેસીસ ઇન ઇટ વિથ સ્પ્રિંગ્સ એન્ડ શેડી ટ્રીઝ, કેટલાક સ્થળો કે જેમાં વૃક્ષોના છાંયડા અને ઉછળકૂદ માટેની જગ્યા છે। બરાબર, અહીંયા વૃક્ષોના છાંયડા અને એક સરસ મજાની ઉછળકૂદ માટેની કે મનોરંજન કરવા માટેનું એક સ્થળ છે। દે આર કોલ્ડેડ ઓસેસ, અહીંયા ઓસેસ મીન્સ રણદ્વીપ, તો તેને આપણે રણદ્વીપ કહીએ છીએ, કે અમુક રણમાં પૂરેપૂરું રણ ક્યાં જ્યાં ઝાડવાય ના હોય, કાં તો પાણી ના હોય, પૂરેપૂરું રેતીથી ઢંકાયેલું હોય છે, જ્યારે અમુક રણ એવો હોય છે કે અમુક ભાગ એવો હોય છે કે જ્યાં વૃક્ષો હોય છે, કોઈ વસ્તી હોતી નથી પણ વૃક્ષો અને એક સરસ મજાને કુદરતી દ્રશ્ય સાથે એક સારી એવી જગ્યા હોય છે કે જ્યાં આપણે થોડોક આરામ કાં તો એક સારી ટ્યુર પણ કરી શકીએ છીએ। તો આ જગ્યાને રણદ્વીપ કહેવાય છે। અરેબિયન ડેઝર્ટમાં એક રણદ્વીપ એવું છે કે જ્યાં લોકો મુસાફરી કે પ્રવાસી તરફ જાય છે, પ્રવાસી તરીકે જાય છે। આ દે આર કોલ્ડેડ ઓસેસ, યાને કે તેઓ તેને શું કહે છે, રણદ્વીપ કહે છે। There is always a crowded of travelers there. ત્યાં કોણ જાય છે કે તેઓ ત્યાં હંમેશા જૂથમાં મુસાફરોના જૂથ હોય છે, ત્યાં હંમેશા મુસાફરોના જૂથ હોય છે। Crowded means જૂથ, ટોળું। They get water and sit there. તેઓ ત્યાં છાંયડા માટે અને પાણી મેળવે છે, ત્યાં છાંયડો અને પાણી મેળવે છે। કોઈક બહારથી ગયું હોય કે લાંબી મુસાફરી કરી હોય તો વચ્ચે એવી જગ્યા પર આ લોકો રોકાય છે કે જ્યાં એ પોતાની રીતે થાક પણ ઉતારી શકે છે અને મનોરંજન પણ કરી શકે છે। એટલે આ એક અરેબિયન ડેઝર્ટમાં એક એવી જગ્યા છે કે મુસાફરો ત્યાં પોતાની રીતે ટોળામાં ત્યાં જઈ એક પ્રવાસનું મનોરંજન કરે છે। દે ઓલ્સો ગેટ ડેટ્સ ફ્રોમ ધ ડેટ પામ્સ, અહીંયા ડેટ પામ્સ એટલે શું કે નાળિયેરી તાડ જેવું એક વૃક્ષ છે, એને ખજૂરી કહેવાય છે, અને ડેટ્સ યાને ખજૂર, તો તેઓ પણ ત્યાં નાળિયેરી તાડ જેવા વૃક્ષમાંથી ખજૂર મેળવે છે।
તેઓ ત્યાં શું મેળવે છે કે નાળિયેરી તાડ જેવું વૃક્ષ હોય છે એમાંથી ખજૂર મેળવે છે. ડેટ્સ આર અ કાઇન્ડ ઓફ સ્વીટ ફ્રૂટ. ખજૂર એક પ્રકારનો મીઠું ફળ છે. ખજૂર એક પ્રકારનું મીઠું ફળ છે. સ્વીટ ફ્રૂટ્સ એટલે કે મીઠું ફળ છે. તમે ખજૂર જોયું હશે. એક ખજૂર એ ત્યાં અરેબિયન ડેઝર્ટમાં વધારે જોવા મળે છે. ધે ગ્રો ઓન ટ્રીઝ. તેઓ વૃક્ષો પર વધે છે કે ઉગે છે. એ જૂથમાં થાય છે કે તેઓ વૃક્ષો પર ઉગે છે. ધીસ ટ્રીઝ આર કોલ્ડેડ ડેટ પામ્સ. આ વૃક્ષોને ખજૂરી વૃક્ષ કહેવાય છે. ખજૂરનું વૃક્ષ કહેવાય છે કે ઝાડ કહેવાય છે. ધ ડેટ પામ્સ ઇઝ લાઇક ધ કોકોનટ ટ્રી. હવે ખજૂરના વૃક્ષ એ કોકોનટ ટ્રી એટલે કે નાળિયેરી ઝાડ જેવું દેખાય છે કે એના જેવું જ લાગે છે. નાળિયેરનું જે ઝાડ હોય એના જેવું જ આ ખજૂરી વૃક્ષ જે લાગે છે, ખજૂરનું વૃક્ષ લાગે છે. બરાબર. તો આપણે આ પેસેજમાંથી શું શીખ્યા કે અરેબિયન ડેઝર્ટ એ બધું જ સૂકી જગ્યા નથી. અમુક એવી જગ્યા છે કે જ્યાં વૃક્ષોના છાંયડા અને ઉછળકૂદ માટે કે એન્જોય માટેની જગ્યા હોય છે. અને એ જગ્યાને રણદ્વીપ કહેવાય છે. લોકો હંમેશા મુસાફરો ટોળામાં ત્યાં જાય છે અને ત્યાં છાંયડોને પાણી મેળવે છે તથા ત્યાં એક ખજૂરીના વૃક્ષ જેવું એક ખજૂરીના તાળ જેવા વૃક્ષમાંથી ખજૂર મેળવે છે અને ત્યાં એક પ્રકારની ખજૂર એ મીઠાઈ છે. બરાબર. અને તે વૃક્ષો પર જ થાય છે તથા તેને આપણે ખજૂરનું વૃક્ષ કહેવાય છે. ખજૂરના વૃક્ષ જેવું આ નાળિયેરનું વૃક્ષ હોય છે, એના જેવું જ લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પહેલું પેસેજ એ અરેબિયન ડેઝર્ટનું હતું, એના પ્રશ્નો જોઈએ. અહીંયા મેં હાર્ડ સ્પેલિંગ લખ્યા છે કે ડ્રાય એટલે સૂકું, સ્પ્રિંગ એટલે કૂદવું અથવા ઉછળવું, અસેસ એટલે રણદ્વીપ, ક્રાઉડ એટલે જૂથ, ટ્રાવેલર એટલે મુસાફરો જે લાંબા સફરમાંથી આવ્યા હોય તે, શેડ એટલે છાંયડો, ડેટ એટલે ખજૂર, ડેટ પામ એટલે ખજૂરી અથવા નાળિયેરી તાડ જેવું વૃક્ષ છે, અને ગ્રો એટલે વધવું અથવા ઉગવું. બરાબર. આ પેસેજના સ્પેલિંગ છે. હવે એમાંથી પહેલો પ્રશ્ન છે. પ્રશ્ન જોઈએ. હું પ્રશ્ન બોલું છું, જવાબ પણ બોલીશ, ઓરલી બોલીશ. તમારે આ વિડીયો જોતાં જોતાં એ પ્રશ્નોના જવાબ તમારે ગ્રામર બુકમાં લખવાના છે. તો અહીંયા જુઓ, ઇઝ ધ અરેબિયન ડેઝર્ટ ઓલ ડ્રાય. શું અરેબિયન રણ એ પૂરેપૂરું સૂકું છે? તો જવાબમાં આવશે નો, કારણ કે વાક્ય નકારમાં આપ્યું છે. તો અહીંયા અહીંયા ઇઝ એ પ્રશ્ન પૂછ્યો છે. ઇઝ ટુ બીનું રૂપ જ્યારે પણ આગળ હોય, ઇઝ એમ આર વોઝ વેર કે ડુ એન્ડ ડઝ, જ્યારે વાક્યની શરૂઆતમાં હોય ત્યારે વાક્ય હકાર કે નકારમાં જવાબ મળતો હોય છે. તો આમાં જવાબ આવશે કે નો, ધ અરેબિયન ડેઝર્ટ ઇઝ નોટ ઓલ ડ્રાય. ફરી એકવાર કે નો, ધ અરેબિયન ડેઝર્ટ ઇઝ નોટ ઓલ ડ્રાય. કે અરેબિયન ડેઝર્ટ રણ એ પૂરેપૂરું સૂકું નથી. બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન શું કહે છે? વોટ આર ઓસેસ. વોટ આર ઓસેસ ઓ રણદ્વીપ શું છે? તો ઓસેસ આર સમ પ્લેસ ઇન ડેઝર્ટ વિથ સ્પ્રિંગ્સ એન્ડ શેડી ટ્રીઝ. રણદ્વીપ એમાં થોડીક જગ્યામાં કે રણમાં તેમાં શું હોય છે? શેડી ટ્રીઝ એટલે કે વૃક્ષોના છાંયડા અને ઉછળકૂદ માટેની જગ્યા હોય છે. તો ફરી એકવાર જવાબ બોલું છું કે ઓસેસ આર સમ પ્લેસીસ ઇન ડેઝર્ટ વિથ સ્પ્રિંગ્સ એન્ડ શેડી ટ્રીઝ. ઓકે. થર્ડ છે કે વાય ઇઝ ધેર અ ક્રાઉડ અ ટ્રાવેલર ધેર. શા માટે મુસાફરોના જૂથ ત્યાં હોય છે? તો ત્યાં શા માટે હોય છે? તો જવાબમાં કે દેર ઇઝ અ ક્રાઉડેડ ઓફ ટ્રાવેલ્સ ધેર બીકોઝ. વાયથી પ્રશ્ન કર્યો છે એટલે બીકોઝ મીન્સ કારણ કે. ધે ગેટ વોટર, શેડ એન્ડ ડેટ. ડેટ મીન્સ ખજૂર.
देर ओके तेओ त्या पाणी छाड़ो अने खजूर मेळवे छे ओके फरी एक वक्त बोलूँ छू के देर इज अ क्राउड ऑफ ट्रावेलर्स देर बिकॉज दे गेट वॉटर सेड एंड डेट्स देर ओके नेक्स्ट क्वेश्चन से वॉट आर डेट्स डेट्स मीन्स खजूर खजूर शू छे तो डेट्स आर अ काइंड ऑफ स्वीट फ्रूट्स एट्ले कि खजूर ए एक प्रकार की मीठाई है कि मीठू फल है एक प्रकार मीठू फल है कि स्वीट फ्रूट्स कहवाय नेक्स्ट शू कहे कि वॉट आर डेट पाम कि खजूरन वृक्ष शू है तो खजूरन वृक्ष एक द डेट पाम आर लाइक द कोकोनट पाम्स खजूरन वृक्ष एक नारियेरना ताड़ जेवु वृक्ष छे या डेट ग्रो बीजी रीते कही है तो डेट ग्रो ऑन ट्रीज एंड दीज ट्रीज आर कोल्डेड डेट पाम्स ओके शू कहेवामां आवे छे कि खजूर ए वृक्षों पर वधे छे अने आ वृक्षों ने अपने खजूरनुं ताड़ पण कहेवाय छे फरी एक वक्त जवाब बोलूँ छूँ कि खजूरनुं वृक्ष कहेवाय छे तो आ वॉट आर डेट पाम्स खजूर शू छे बराबर खजूर ने वृक्ष ए शू छे तो अहीं कहे छे कि द डेट पाम्स आर लाइक द कोकोनट ट्रीज अथवा बीजी रीते कही जवाब में तो डेट्स ग्रोज ऑन ट्रीज एंड दीस ट्रीज आर कोल्डेड डेट पाम्स यानी कि खजूर नारियेरना ताड़ जेव कि नारियेरी ताड़ जेव आ वृक्ष एक नारियेरनो वृक्ष जेवज छे बराबर खजूरनो वृक्ष एक नारियेरना वृक्ष जेवज छे अने तेना उपर शू थाय छे ते वृक्षों पर फ्रूट लागे छे अने आ वृक्षों ने अपने खजूरी अथवा तो नारियेरना ताड़ जेव वृक्ष कहेवाय छे बराबर आ तो पहला पेसेजना प्रश्नना जवाब हवे बीजा पेसेज जोईए आ पेसेज एक तमे पण स्वाध्याय पोथीमां આગળ જોઈ ગયા છે એક્સરસાઇઝમાં આ પેરેગ્રાફ આવે છે અને ગ્રામર બુકમાં આવે છે ફરી એક વખત હું તમને સમજાવી દઉં છું એમાંના સ્પેલિંગ છે ને આ પ્રશ્નો છે હવે આપણે જોઈએ કે પેસેજ ટુ શું કહે છે તો અહીંયા જો ધીસ ઇઝ ધ સ્ટોરી ઓફ ટુ ફ્રેન્ડ્સ આ સ્ટોરી બે મિત્રોની છે વન ઓફ ધેમ વોઝ રામુ એક રામુ હતો હિઝ ફાધર વોઝ અ કોબલર તેના પિતા મોચી હતા He earned money by repairing shoes. તેના પિતા કે તે એ શૂઝ યાની કે પગરખાને સમા કરી અને પૈસા કમાતા હતા ધ અધર વોઝ પ્રતાપ બીજી બાજુ પ્રતાપ હતો હિઝ ફાધર વોઝ ધ સરપંચ ઓફ ધ વિલેજ તે ગામના એક સરપંચ હતા તેના પિતા કોના પિતા પ્રતાપના પિતા અને રામના પિતા એક મોચી હતા અને પ્રતાપના પિતા એક સરપંચ હતા બોથ ધ બોયઝ વેન ટુ ધ સેમ સ્કૂલ બંને બાળકો કે બંને છોકરાઓ સરખી સ્કૂલમાં એક જ શાળામાં ભણતા હતા ધ સરપંચ લવડ હિઝ સન વેરી મચ સરપંચ તેના પુત્રને ખૂબ જ પ્રેમ ચાહતો હતો કે પ્રેમ કરતો હતો He did not like Pratap to play with Ramu. તે રામુ સાથે રમે પ્રતાપ તે પ્રતાપ રામુ સાથે રમે તે તેમને ગમતું ન હતું બરાબર સો પ્રતાપ વોઝ વેરી અનહેપી તેથી પ્રતાપ ખુશ ન હતો કે અમુક એવા પેરેન્ટ્સ હોય કે જે એનાથી ઉતરતા વ્યક્તિ સાથે રમતા હોય એના લેવલના ના હોય અને ઉતરતા વ્યક્તિ સાથે રમતા હોય જે બરાબર ના હોય પૈસા ટકે સારા ના હોય તો એ લોકો સાથે બાળકોને રમવા કે બેસવા દેતા નથી તો આમાં સરપંચ પણ પ્રતાપને તે રામુ સાથે રમે તે ગમતું ન હતું એટલે વન ડે રામુ એન્ડ પ્રતાપ ડિસાઇડેડ ટુ રન અવે એક દિવસ રામુ અને પ્રતાપ ત્યાંથી દૂર જવાનો નિર્ણય કરી દીધો ડિસાઇડેડ ટુ રન અવે દૂર જવા માટેનું નક્કી કર્યું કે નિર્ણય કર્યો બરાબર આ તો પ્રતાપ અને રામુના પેસેજ હવે એમાંના પેસેજમાં
અહીંયા સ્પેલિંગ છે, કોબલર એટલે મોચી, અર એટલે કમાવું, રિપેર એટલે સમા કરવા અથવા પગરખા જે તૂટી ગયા હોય ને તમે રિપેર કરાવો એને કહેવાય રિપેર. અનહેપી એટલે નાખુશ, અને ડિસાઇડ એટલે નક્કી કરવું, બરાબર, દૂર જવાનું નક્કી કર્યું. હવે આમાંના એક પ્રશ્ન છે કે વોટ વોઝ પ્રતાપ્સ ફાધર, પ્રતાપના પિતા શું હતા? તો પ્રતાપના પિતા શું હતા? તો પ્રતાપ્સ ફાધર વોઝ ધ સરપંચ ઓફ ધ વિલેજ. પ્રતાપના પિતા એ ગામના સરપંચ હતા. નેક્સ્ટ શું કે છે, હાઉ ડીડ રામુઝ ફાધર અર્ન મની, કે રામુના પિતા કેવી રીતે કમાતા હતા? તો રામુઝ ફાધર અર્ન મની બાય રિપેરિંગ શૂઝ, યાની કે પગરખા સરખા કરી અને તે કમાતા હતા. નેક્સ્ટ શું કે છે, ધ સરપંચ લવડ રામુ, ટ્રુ યા ફોલ્સ? તો અહીંયા તમને શું આવશે, સરપંચ એ રામુને ચાહતા હતા નહીં, તો ફોલ્સ આવશે. શું આવશે? ફોલ્સ. એ કોને ચાહતા હતા? એમના પુત્રને, પ્રતાપને. તો સરપંચ લવડ રામુ એટલે આ વાક્ય ખોટું છે. નેક્સ્ટ શું કે છે, વોટ ડીડ ધ ટુ ફ્રેન્ડ્સ ડિસાઇડ, બંને મિત્રોએ શું નક્કી કર્યું? તો ધ ટુ ફ્રેન્ડ્સ ડિસાઇડેડ ટુ રન અવે, દૂર જતું રહેવું એનો આ નક્કી કર્યું, બરાબર, બંને મિત્રોએ દૂર જ ભાગી જવું અથવા દૂર જતું રહેવું એ નક્કી કર્યું. અનહેપી મીન્સ અહીંયા એમસીક્યુ જેવું છે, ઓપ્શન આપ્યા છે અનહેપી મીન્સ. તો ત્રણ ઓપ્શન છે, એ સેડ, બી એંગ્રી એન્ડ સી એક્સાઇટેડ. એ સેડ એટલે ઉદાસ, એંગ્રી એટલે ગુસ્સે, અને એક્સાઇટેડ એટલે ઉત્તેજિત. તો આમાંથી કયો શબ્દ આવશે? સેડ. એટલે આમાં અનહેપી મીન્સ સેડ, બરાબર, નાખુશ એટલે કે ઉદાસ. ઓકે, હવે પેસેજ 3 છે, એના મિનિંગ્સ આપ્યા છે અને એના પ્રશ્ન છે. આ પેસેજના પ્રશ્નો લખ્યા હશે અને સાંભળ્યા હશે અથવા તો પેસેજમાં જ ટીક કરી દીધા હશે એવી આશા રાખું છું. હવે પેસેજ 3માં શું કે છે, એક સારી સ્ટોરી છે જે નાની હાથી વિશે છે. હવે આપણે શું એ પેસેજમાં કહેવા માગે છે જોઈએ. તો વન ડે એન એલિફન્ટ વેન્ટ ટુ અ રિવર ફોર અ બાથ. એક દિવસ હાથી નદીએ નહાવા માટે ગયો. ક્યાં ગયો? નદીએ નહાવા માટે ગયો. ઓન ધ વે, રસ્તામાં ઇટ શો અ ફ્રૂટ શોપ, યાની કે તેણે રસ્તામાં એક ફળોની દુકાન જોઈ. ધ એલિફન્ટ પુટ ઇટ્સ ટંગ આઉટ ફોર ધ રાઇપ બનાનાઝ ઓન ધ સેફ. શું કહેવા માગે છે કે હાથીએ તેની સૂંઢથી આ છાજલી પર મૂકેલા પાકા કેળા માટે તેની સૂંઢ પાકા કેળા તેને સૂંઢમાં પકડ્યા. ફરી એકવાર, કે હાથીએ છાજલી પર મૂકેલા પાકા કેળા માટે સૂંઢ આગળ કરી કે આગળ વધારી, બરાબર, સૂંઢ મૂકી ક્યાં? પાકા કેળા પર. ધ શોપકીપર વોઝ એંગ્રી, આ શોપકીપર એટલે દુકાનદાર આ જોવે છે અને ગુસ્સે થાય છે, કે દુકાનદાર ગુસ્સે હતો. હી હિટ્સ ધ એલિફન્ટ વિથ અ બિગ સ્ટ્રે, તેણે હાથીને મોટી લાકડીથી ફટકાર્યો કે મોટી લાકડીથી માર્યો. ધ એલિફન્ટ ધેન વોકડ ટુ ધ રિવર, હાથી પછી નદીએ નહાવા ગયો, નદી તરફ ચાલ્યો. આફ્ટર હેવિંગ ઇટ્સ બાથ ઇન ધ રિવર, હવે નદીમાં પછી તેણે સ્નાન કર્યા પછી તેણે પાછો આવ્યો, પણ શું કરીને, કે ધ એલિફન્ટ ફિલ્ડ ઇટ્સ ટ્રંક વિથ વોટર. હવે તે પાછો કેવી રીતે આવ્યો? કે હાથી નહીં રહ્યો એટલે એની સૂંઢમાં પાણી ભરી અને તે પાછો આવ્યો. ધેન ઇટ વોકડ બેક ટુ ધ ફ્રૂટ શોપ, પછી તે ત્યાં ફળોની દુકાન તરફ પાછો ગયો, દુકાનમાં પાછો ગયો. હી સ્ટૂડ ઇન ફ્રન્ટ ઓફ ધ શોપકીપર, તે દુકાનદાર સામે ઊભો રહ્યો.
સ્ટૂડ એટલે ઊભું રહેવું. રેઝ્ડ ઇટ સ્ટ્રોંગ, અને એની સૂંઢ ઊંચી કરી. રેઝ મીન્સ ઊંચી કરવી, તો એની સૂંઢ ઊંચી કરી. ક્યાં ઊભો રહ્યો હતો? દુકાનદારની સામે. અને તેની સૂંઢ ઊંચી કરી. એન્ડ થ્રુ વોટર ઓન હિમ, અને તેના પર પાણી છાંટ્યું, એટલે કે તેના પર પાણી છોડ્યું. ધેન ઇટ વોકડ અવે ક્વાયટલી, પછી તે શાંતિથી ઝડપથી ચાલ્યો ગયો. પછી તે ઝડપથી દૂર ચાલ્યો ગયો. આ હતી એક હાથીની કહાની, કે જેણે દુકાનદારે ફળો ખાવાના દીધા, એટલે હાથીએ અને દુકાનદારે એને મોટી લાકડીથી મારી, એટલે એણે શું કર્યું, એ હાથીએ કે નાવા તો જતો જ હતો, એટલે નાહીને પાછો વળ્યો ત્યારે એણે સૂંઢમાં પાણી ભર્યું, અને દુકાનદારની બિલકુલ સામે ઊભા રહી સૂંઢ ઊંચી કરી અને પાણી એના પર ઠાલ્યું, અને પછી તે ઝડપથી જતો રહ્યો. આ શું કહેવાય? એક બદલો. બરાબર, એણે મને માર્યું તો મેં એને સરખો હિસાબ કહેવાય, આને કે બરાબર હિસાબ કર્યો. હવે આ જ પેસેજના પ્રશ્ન છે કે વોટ ડીડ ધ એલિફન્ટ ગો, હાથી ક્યાં જતો હતો? તો હાથી વન ડે જવાબમાં આવશે કે ધ એલિફન્ટ વેન્ટ ટુ ધ રિવર ફોર અ બાથ. બરાબર, ફરી એકવાર, ધ એલિફન્ટ વેન્ટ ટુ અ રિવર ફોર અ બાથ, હાથી નાહવા માટે નદીએ જતો હતો. નેક્સ્ટ શું કે છે, વેર ડીડ ઇટ ડુ એટ ધ ફ્રૂટ શોપ, કે ફળોની દુકાનમાં તેણે શું કર્યું? તો જવાબમાં આવશે કે તેણે શું જોયું, તો ઇટ શો અ ફ્રૂટ શોપ, સો ધ એલિફન્ટ પુટ ઇટ સ્ટ્રોંગ આઉટ ફોર ધ રાઈપ બનાનાસ ઓન ધ સેલ્ફ. ફળોની દુકાનમાં તેણે છાજલી ઉપર એ પાકા કેળા ઉપર સૂંઢ લેવા માટે સૂંઢ લાંબી કરી. બરાબર, સૂંઢમાં તે મૂકી. વોટ ડીડ ધ શોપકીપર ડુ, દુકાનદારે શું કર્યું? તો દુકાનદારે શું કર્યું? લાકડીથી ફટકાર્યું. તો જવાબમાં આવશે, ધ શોપકીપર વોઝ એંગ્રી, સો એટલે દુકાનદાર ગુસ્સે થયો, તેથી હી હિટ ધ એલિફન્ટ વિથ અ બિગ સ્ટિક, તેથી હાથીને તેણે મોટી લાકડીથી ફટકાર્યો. બરાબર, ફરી એકવાર જવાબ, ધ શોપકીપર વોઝ એંગ્રી, સો હી હિટ ધ એલિફન્ટ વિથ અ બિગ સ્ટિક. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન શું કહે છે, કે વોટ ડીડ ધ એલિફન્ટ ડુ આફ્ટર ધ બાથ, હવે હાથીએ સ્નાન પછી શું કર્યું? તો જવાબમાં શું આવશે, કે ધ એલિફન્ટ ફિલ્ડ ઇટ ઇટ સ્ટ્રોંગ વિથ વોટર, તેણે તેના સૂંઢમાં પાણી ભર્યું, એન્ડ ધેન ઇટ વોકડ બેક ટુ ધ ફ્રૂટ શોપ, અને પછી તે દુકાન ફળોની દુકાન તરફ ચાલ્યો, એન્ડ હી સ્ટૂડ ઇન ફ્રન્ટ ઓફ ધ શોપકીપર, અને દુકાનદાર સામે ઊભો રહ્યો. ઓકે, વોટ ડીડ ધ એલિફન્ટ ડુ ટુ શોપકીપર, હવે હાથીએ દુકાનદાર પર શું કર્યું? તો જવાબમાં શું આવશે, કે ધ એલિફન્ટ સ્ટૂડ ઇન ફ્રન્ટ ઓફ ધ શોપકીપર, રેઝ્ડ ઇટ ટ્રંક, હાથી દુકાનદાર સામે ઊભો રહ્યો અને તેની સૂંઢ ઊંચી કરી, એન્ડ થ્રુ વોટર ઓન હિમ, અને તેના ઉપર શું નાખ્યું? પાણી ઠાલવ્યું, તેના પર પાણી ફેંક્યું. ધેન ઇટ વોકડ અવે ક્વાઇટલી, અને તે શાંતિથી ઝડપથી ચાલતો ગયો, અને તે ઝડપથી ચાલ્યો ગયો. બરાબર, આ તો પેસેજ 3. તો વિદ્યાર્થી મિત્રો, આપણે 1, 2, 3 ત્રણેય પેસેજ જોઈ ગયા, પેસેજને સમજ્યા, એમાંના અઘરા સ્પેલિંગ જોયા અને પ્રશ્નોના જવાબ પણ સાંભળ્યા. તો આ વિડીયો જોતાં જોતાં તમે આ પ્રશ્નોના જવાબ ફરી એક વખત લખી શકો છો. બરાબર, હવે નેક્સ્ટ પિરિયડમાં આગળના પેસેજ જોઈશું, ત્યાં સુધી તમારા આ પેસેજને એક્સરસાઇઝ તરીકે લખતા રહો. ઓકે, થેન્ક યુ.